ઓનલાઈન ટીચિંગ કોમ્પ્યુટરમાં આજે આપણે ધોરણ 5 પાઠ પહેલો ચેપ્ટર 1 એનું સ્વાધ્યાય છે એ લખવાનું છે. એમાં પહેલો પ્રશ્ન, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યાઓ પૂરો. પહેલી ખાલી જગ્યા જોઈએ. આપેલી સૂચના પ્રમાણે ઇનપુટ ડેટા પર કોમ્પ્યુટર જે કાર્ય કરે છે તેને ખાલી જગ્યા કહે છે. બે વિકલ્પ આપેલા છે, એમાં સાચો વિકલ્પ આવશે પ્રોસેસિંગ, તો પ્રોસેસિંગની નીચે લાઈન કરવાની. ત્યારબાદ બીજું જોઈએ, માહિતી તૈયાર કરવા માટે પ્રોગ્રામ મુજબ ઇનપુટ ડેટા પર ખાલી જગ્યા પ્રોસેસ કરે છે. જવાબ આવશે સીપીયુ. ત્યારબાદ ત્રીજી ખાલી જગ્યા જોઈએ. ખાલી જગ્યા એ ઇનપુટ ડિવાઇસ છે. જવાબ આવશે માઉસ ઇનપુટ ડિવાઇસ છે. ત્યારબાદ ચોથું, કોમ્પ્યુટરમાં દાખલ કરતા ડેટાને ખાલી જગ્યા કહે છે. જવાબ આવશે ઇનપુટ. ત્યારબાદ આગળ પાંચમી ખાલી જગ્યા કોમ્પ્યુટરમાં સંગ્રહ કાર્યનું નિયંત્રણ કરે છે. જવાબ આવશે સીપીયુ. ત્યારબાદ આગળ બધા જ ડેટા, પ્રોગ્રામ અને માહિતીનો સંગ્રહ ખાલી જગ્યા યુનિટ કરે છે. પ્રોસેસિંગ કે મેમરી? જવાબ આવશે મેમરી યુનિટ. ત્યારબાદ સાતમી ખાલી જગ્યા જોઈએ. ખાલી જગ્યા વિઝ્યુઅલ ડિસ્પ્લે યુનિટ કૌંસમાં વીડીયુ તરીકે પણ જાણીતું છે. જવાબ આવશે મોનિટર. તો મોનિટરની નીચે લાઈન કરવાની છે. આઠમું, માઉસ ખાલી જગ્યા તરીકે પણ ઓળખાય છે. કર્સર કે પોઇન્ટિંગ ડિવાઇસ? તો જવાબ આવશે પોઇન્ટિંગ ડિવાઇસ તરીકે. નવમું, ડેટા પર પ્રક્રિયા કરવા માટે કોમ્પ્યુટરને આપેલી તર્કબદ્ધ, ક્રમબદ્ધ સૂચનાઓના સમૂહને ખાલી જગ્યા કહે છે. જવાબ આવશે પ્રોગ્રામ. 10મું, લખાણ કે ચિત્રની છાપેલી નકલ, કોપીને ખાલી જગ્યા કહે છે. જવાબ આવશે હાર્ડ કોપી. ત્યારબાદ 11મું જોઈએ, ડેટાના પ્રોસેસિંગ દ્વારા તૈયાર કરાયેલી માહિતીને ખાલી જગ્યા કહે છે. જવાબ આવશે આઉટપુટ. ત્યારબાદ આગળ 12મું, કીબોર્ડ એ ખાલી જગ્યા ડિવાઇસ છે. તો કીબોર્ડ એ ઇનપુટ ડિવાઇસ છે. જવાબ આવશે ઇનપુટ. 13મી ખાલી જગ્યા જોઈએ. મોનિટર એ ખાલી જગ્યા ડિવાઇસ છે. જવાબ આવશે આઉટપુટ. મોનિટર એ આઉટપુટ ડિવાઇસ છે. 14મું, ખાલી જગ્યા એ ડિવાઇસ સાધન છે જે ઇનપુટ ડિવાઇસ છે. જવાબ આવશે માઉસ. 15, ખાલી જગ્યા પર 100 કરતા વધારે કી આવેલી છે. જવાબ આવશે કીબોર્ડ. 16મી ખાલી જગ્યા, ખાલી જગ્યા પર 2 કે 3 બટન હોય છે. જવાબ આવશે માઉસ પર. 17મી ખાલી જગ્યા આઉટપુટ દર્શાવે છે. જવાબ આવશે મોનિટર. 18મી ખાલી જગ્યા, કોમ્પ્યુટર દ્વારા સંગ્રહ કરાયેલ નકલ, કોપીને ખાલી જગ્યા કહે છે. એને કહે છે સોફ્ટ કોપી. તો કાગળ ઉપર છાપેલી કોપીને કેવી કહેવાય? તો એને હાર્ડ કોપી કહેવાય. 19મી ખાલી જગ્યા પ્રિન્ટર વધારે ઝડપથી છાપે છે. જવાબ આવશે લેસર. 20મી ખાલી જગ્યા પ્રિન્ટર ધીમું છે અને ખૂબ જ અવાજ કરે છે. જવાબ આવશે ડોટ મેટ્રિક પ્રિન્ટર. પ્રશ્ન બીજો જોઈએ, નામ આપો. કોઈ પણ 3 નામ આપવાના છે. કોમ્પ્યુટરના 3 મુખ્ય કાર્ય. તો કોમ્પ્યુટરના 3 કાર્ય જોઈએ. પહેલું ઇનપુટ, બીજું પ્રોસેસિંગ અને ત્રીજું આઉટપુટ. ત્યારબાદ બીજો પ્રશ્ન, પ્રિન્ટરના 3 પ્રકાર જણાવો. તો પહેલું છે ડોટ મેટ્રિક પ્રિન્ટર, બીજું ઇન્કજેટ પ્રિન્ટર અને ત્રીજું છે લેસર પ્રિન્ટર છે. ત્રીજો પ્રશ્ન, આઉટપુટ માટેના 2 સાધનો. તો એમાં આવશે મોનિટર અને પ્રિન્ટર.
ચોથો પ્રશ્ન, ઇનપુટ માટેના બે સાધનો, એમાં આવશે કીબોર્ડ અને માઉસ. પાંચમો પ્રશ્ન, સીપીયુ બોક્સમાં આવેલા બે યુનિટ એટલે કે એકમના નામ, તો પ્રોસેસિંગ યુનિટ અને મેમરી યુનિટ. ત્યારબાદ પ્રશ્ન ત્રીજો, નીચેના ભાગોના કાર્ય જણાવો. એમાં પેલું છે મોનિટર. મોનિટરનું કાર્ય શું છે? તો કે મોનિટર એ આઉટપુટ ડિવાઇસ છે. મોનિટર ટીવીની સ્ક્રીન જેવું દેખાય છે. કોમ્પ્યુટરની માહિતી મોનિટર ઉપર દેખાય છે. ત્યારબાદ આવે છે પ્રોસેસિંગ યુનિટ. તે ઇનપુટ ડેટા પર સીપીયુની મદદથી પ્રોસેસિંગ કરી આઉટપુટ તૈયાર કરે છે. તો આ હતું પ્રશ્ન બીજો, એના કાર્ય. ત્રીજો કાર્ય જોઈએ, કીબોર્ડ. તે એક ઇનપુટ ડિવાઇસ છે અને ડેટા અથવા તો કોમ્પ્યુટરને આપવાની થતી સૂચનાઓ દાખલ કરવા માટે તેનો ઉપયોગ થાય છે. દાખલ કરવું એટલે ટાઈપિંગ કરવું. ચોથું, મેમરી યુનિટ. તો તે બધા જ ડેટા હોય, પ્રોગ્રામ હોય અથવા તો માહિતી હોય તેનો સંગ્રહ કરે છે. ત્યારબાદ પ્રિન્ટર, તે આઉટપુટ ડિવાઇસ છે. કોમ્પ્યુટર દ્વારા તૈયાર થયેલા ડેટાને પ્રિન્ટરની મદદથી કાગળ ઉપર છાપી શકે છે. કોણ છાપવાનું કામ કરે? તો કે પ્રિન્ટર. ત્યારબાદ ચોથું કાર્ય જોઈએ, જોડકા જોડો. અ વિભાગ આપેલો છે, સામે બ વિભાગ આપેલો છે. ઉત્તર વિભાગ છે, એમાં તમારે બ વિભાગ લખવાનો છે. તો પહેલામાં આવશે ઇનપુટની સામે દાખલ કરેલા ડેટા, આઉટપુટની સામે આવશે તૈયાર કરાયેલી માહિતી, પ્રોસેસિંગની સામે આવશે ડેટા પર કરાતી પ્રક્રિયા, પ્રોગ્રામની સામે આવશે તર્કબદ્ધ સૂચનાઓ અને સ્ટોરેજની સામે આવશે મેમરી યુનિટ. ત્યારબાદ તો અહીં આપણે ચેપ્ટર પૂરું થાય છે. થેન્ક યુ.